હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ શ્રી શ્રી ફૂડ પ્યોર વેજ રેસિપીઝ. હમણાં રક્ષાબંધન તહેવાર આવી રહ્યો છે, તો આપણે ઘરે જ બનાવીશું સોફ્ટ અને ક્રીમી એવો વેનીલા શ્રીખંડ. તો તેના માટે એક બાઉલ લઈ તેના ઉપર સૂપ ગળવાની ગળણી મૂકી, હવે તેના ઉપર કપડું પાથરી તેમાં મેં 1 લીટર મોળું દહીં લીધેલું છે. દહીં મોળું લીધેલું છે જેથી ખાંડની જરૂરિયાત ઓછી પડે. તે કપડા ઉપર નાખી દઈએ. દહીં નાખ્યા પછી આપણે તેને આ રીતે કપડાને બાંધી દઈએ. તેને આ રીતે કપડાને ટાઈટ એમ બાંધી દઈએ જેથી તેમાંથી બધું પાણી બહાર આવી જાય. તેને 2 કલાક માટે બહાર અને 3 કલાક માટે ફ્રીજમાં મૂકી દઈએ જેથી દહીં ખાટું ન થઈ જાય. તો આવી રીતે મૂકી દઈએ. તો ત્યાં સુધી જો તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ અહીંયા ક્લિક કરો એટલે સબસ્ક્રાઈબ થઈ જશે અને બેલ આઇકન પર ક્લિક કરશો એટલે તમને અમારા નવા વિડીયો મળતા રહે. અને વિડીયો પસંદ આવે તો પ્લીઝ લાઈક પણ કરો અને તમારા ગ્રુપમાં શેર પણ કરવાનું ભૂલતા નહીં. હવે આપણે દહીંનો મચકો તૈયાર થઈ ગયો છે, તો તેને ખોલી લઈએ અને તેને એક બાઉલ લઈ તેના ઉપર સૂપ ગળવાની ગળણી મૂકી તેમાં દહીંનો મચકો નાખી તેને સાળી લઈએ. આ રીતે બરાબર તેને સાળતા જશું. સળાઈ ગયા બાદ તેને આ રીતે બધો બરાબર કરી લઈશું. હવે અહીંયા 100 ml વેનીલા આઈસ્ક્રીમ લીધેલો છે, 1/3 કપ ખાંડ, કાજુ, બદામ, પિસ્તા. હવે આપણે ખાંડ નાખીશું. વેનીલા આઈસ્ક્રીમ અને તેને બરાબર મિક્સ કરી લઈએ. આ ખાંડને મેં ઘરે જ દળીને તૈયાર કરેલી છે. આ શ્રીખંડમાં તમારે ઇલાયચી પાવડર નાખવો હોય તો પણ તે નાખી શકાય છે. મિક્સ થઈ ગયા બાદ તેમાં કાજુ, બદામ, પિસ્તાની કતરણ નાખી તેને બરાબર મિક્સ કરી લઈએ. તો બરાબર મિક્સ થઈ ગયું છે. તો વેનીલા શ્રીખંડ તૈયાર છે. તેને એક બાઉલમાં લઈ કાજુ, બદામ, પિસ્તાથી ગાર્નિશિંગ કરી લઈએ. તો તૈયાર છે વેનીલા શ્રીખંડ. તો ચાલો તહેવાર ઉપર ઘરે શ્રીખંડ બનાવીને ઘરના સભ્યોને સ્વાસ્થ્ય અને તંદુરસ્તીની ભેટ આપીએ. તો તમે પણ ઘરે જરૂરથી બનાવજો અને તમારા એક્સપિરિયન્સ શેર કરજો. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે.